હૈદરાબાદમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાત મહિલા કોંગ્રેસના સંગઠનમાં ફેરફાર થશે. નવા સંગઠનની રચના માટે રાજીવ ગાંધી ભવન પર ગુજરાત મહિલા કોંગ્રેસની બેઠક મળી. ભારતીય રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસના પ્રમુખ અલકા લાંબાની હાજરીમાં બેઠક મળી. ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ સહિત કોંગ્રેસના મહિલા આગેવાનો પણ બેઠકમાં હાજર રહ્યા. ગુજરાતમાં મહિલા કોંગ્રેસને મજબૂત કરવા માટે બેઠકમાં રોડમેપ તૈયાર કરવામાં આવશે. રાહુલ ગાંધીના આદેશ બાદ ગુજરાતમાં મહિલા કોંગ્રેસને મજબૂત કરવા તૈયારી શરૂ કરાઈ. રાજ્યના તમામ જિલ્લામાં ભારતીય રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસના પ્રમુખ પ્રવાસ કરશે. તમામ જિલ્લામાં મહિલાઓને કોંગ્રેસમાં જોડવા માટેની તૈયારી શરૂ કરાશે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઇન પર જોડાયેલા છે. અપૂર્વ, અમદાવાદમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ગુજરાત મહિલા કોંગ્રેસના સંગઠનમાં ફેરફાર થવાના છે, કેવા પ્રકારના ફેરફાર થાય તેવી સંભાવનાઓ? ચોક્કસથી સોનલ, વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસના પ્રદેશ સંગઠનમાં અને મહિલા કોંગ્રેસના પ્રદેશ સંગઠનમાં ફેરફાર થવાની તૈયારી જે છે તે અત્યારથી શરૂ થઈ ગઈ છે. ત્યારે આજે રાજીવ ગાંધી ભવન ખાતે મહિલા કોંગ્રેસની કાર્યકાર છે તેમની બેઠક મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો ભારતીય રાષ્ટ્રીય મહિલા કોંગ્રેસના પ્રમુખ અલકા લાંબા જે છે તે એક દિવસના પ્રવાસે આવ્યા હતા અને તેમની હાજરીમાં આ બેઠક યોજાઈ હતી અને જેમાં નવા જે હોદ્દેદારો છે તેમની કઈ રીતે રચના કરવી, નવા કયા હોદ્દેદારોને સ્થાન આપવું તેની તમામ મુદ્દે આ બેઠકમાં ચર્ચા થઈ રહી છે. તેથી ચોક્કસથી કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાત મહિલા કોંગ્રેસમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. કારણ કે આજે જે બેઠક બની છે તેમાં નવા ચહેરા કઈ રીતે ઉમેરવા, નવા મહિલાઓને કઈ રીતે મહિલા કોંગ્રેસમાં સામેલ કરવા તે તમામ મુદ્દે આજે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. તેમજ જે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ અલકા લાંબા છે પ્રવાસ પણ કરવાના છે અને મોટી સંખ્યામાં રાજ્યની મહિલાઓ જે છે તે કોંગ્રેસ સાથે જોડાય તે માટેના પ્રયત્નો પણ થવા જવાના છે. ચોક્કસથી કહી શકાય કે આજની જે બેઠક હતી તેમાં નવા હોદ્દેદારોની કઈ રીતે નિમણૂક કરવી તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી અને તેથી ચોક્કસથી આગામી સમયમાં એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાત મહિલા કોંગ્રેસમાં મોટા ફેરફાર થાય તેવી શક્યતા પૂરેપૂરી અત્યારે જોવા મળી રહી છે. જી અપૂર્વ, આભાર તમામ વિગતો માટે.